હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી। આજે મારે બનાવવું છે ચોકલેટ પીનટ બટર। તો અહીંયા મેં 1 કિલો સિંગદાણા લીધા છે અને બરાબર શેકી લીધા છે। તો હવે આને આપણે એક થાળીમાં કાઢી લઈએ અને ઠંડા કરી લઈએ। ઠંડા થઈ જાય પછી આના ફોતરા ઉતારીને આપણે તૈયાર કરવાના છે। તો સિંગદાણાના ફોતરા ઉતારીને મેં તૈયાર કરી લીધા છે। તો એક મિક્સીનું બાઉલ લઈ લઈએ, એમાં 2 વાટકી જેવા સિંગદાણા એડ કરી દઈએ અને બરાબર આનો પાવડર તૈયાર કરી લઈએ। તો આને આપણે 2 વખત પીસી અને એકદમ ફાઇન પાવડર તૈયાર કરવાનો છે। તો આ આપણો પાવડર તૈયાર થઈ ગયો છે। તો હવે 1 ચમચી સિંગ તેલ એડ કરીએ અને પીસી લઈએ। હવે આમાં 2 ચમચી મધ એડ કરવાનું છે અને ફરી પાછું આને ગ્રાઇન્ડ કરી લેવાનું છે। હવે 1 ચમચી કોકો પાવડર એડ કરવાનું છે અને બરાબર આને મિક્સ કરી અને આ રીતના આપણે તૈયાર કરી લેવાનું છે। તો આ રીતના બધા સિંગદાણા પીસીને હું તૈયાર કરી લઉં તો તૈયાર છે આપણો ચોકલેટ પીનટ બટર। તો હાલો બાઉલમાં સર્વ કરીએ। તો તૈયાર થઈ ગયું છે ચોકલેટ પીનટ બટર। તો આ હતી મારી આજની રેસીપી। તમને કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો। આવજો, બાય બાય।